હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું શક્કરિયાનો હલવો. આ હલવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. આ હલવાને તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો કે પછી વ્રત ઉપવાસ વગર પણ જ્યારે પણ તમને કંઈક મીઠું ખાવાનું મન થાય ત્યારે તમે આ હલવો બનાવીને ખાઈ શકો છો. શક્કરિયા ખૂબ જ હેલ્ધી હોય છે, એમાં ઘણા બધા વિટામિન્સ હોય છે. તો સિઝનમાં તમારે શક્કરિયા કે પછી એમાંથી બનેલી રેસીપી જરૂર ટ્રાય કરવી જોઈએ. તો ચલો શક્કરિયાનો હલવો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. અહીંયા મેં ઘી રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે અને આ ઘીને હવે આપણે સરસ રીતે પીગળવા દઈશું. ઘી સરસ રીતે પીગળી જાય એ પછી આપણે આની અંદર 200 ગ્રામ શક્કરિયાનો માવો ઉમેરીશું. 200 ગ્રામ જેટલા શક્કરિયાને બાફીને એની છાલ કાઢીને મેં એને છીણી લીધા હતા. જો તમે કપમાં ભરીને જોશો તો 1.5 કપ જેટલો આ માવો છે. અને હવે આપણે એને ધીમા તાપે 2 મિનિટ માટે ઘીમાં શેકી લેવાના છે. ઘીમાં શક્કરિયાનો માવો શેકીશું તો હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જ્યારે પણ તમે શક્કરિયાનો હલવો બનાવતા હોય કે ખીર બનાવતા હોય, શક્કરિયાને હંમેશા છીણીને જ લેવા જોઈએ. ડાયરેક્ટ બાફીને આપણે એને જો હાથથી મેશ કરીશું તો જે શક્કરિયાનો માવો છે એમાં ગાંઠ તો રહી જ જશે, સાથે એના રેસા પણ આવશે, તો ખીર કે હલવો સારો નહીં બને. તો જો તમે એને છીણીને લેશો તો જે રેસા છે એ છીણીને ઉપર જ રહી જશે અને એકદમ રેસા વગરનો આપણને માવો મળશે. તો આ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. બે મિનિટ માટે શક્કરિયાના માવાને મેં ઘીમાં શેક્યો છે. હવે આપણે આની અંદર 1/4 કપ એટલે કે 45 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. શક્કરિયામાં પણ મીઠાશ હોય છે તો ખાંડ તમારે તમારા સ્વાદ મુજબ લેવાની છે. હવે આપણે આની અંદર 1 કપ એટલે કે 250 ml જેટલું દૂધ ઉમેરીશું. દૂધ આપણે ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું જ લેવાનું છે. અને દૂધ ઉમેર્યા પછી બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી જે શક્કરિયાનો માવો છે એ દૂધમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણે ગેસની ફ્લેમને પણ સ્લોમાંથી મીડિયમ કરી દઈશું અને જ્યાં સુધી આ બધું જ મિશ્રણ ગાઢું થઈને પેન છોડવા ના લાગે ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. તો સતત આપણે એને મિક્સ કરતા રહીને હલાવશું. અહીંયા તમે જોઈ શકો છો કે મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુઅસ ચલાવતા રહીને મેં આને કૂક કર્યું છે અને આ મિશ્રણ હવે થોડું થોડું ગાઢું થવા લાગ્યું છે. હજી થોડા વખત કૂક કર્યા પછી આપણો શક્કરિયાનો હલવો હવે થોડો ગાઢો થઈ ગયો છે. તો 1/4 ટીસ્પૂન આપણે આની અંદર ઇલાયચી પાવડર ઉમેરીશું અને 1 મોટી ચમચી જેટલા કાજુ અને બદામ ઉમેરીશું. અને આ હલવાનો કલર તમે જોઈ શકો છો કે વ્હાઇટ કલર છે, તો તમે આની અંદર 1 ચપટી જેટલું કેસર કે કેસર યલો ફૂડ કલર પણ એડ કરી શકો છો. તો મેં આ હલવાની અંદર 1 ચપટી જેટલો કેસર યલો ફૂડ કલર એડ કર્યો છે, જેથી જે હલવો છે એ દેખાવમાં સારો લાગે. કલર ટોટલી ઓપ્શનલ છે, તમે એને નેચરલ વ્હાઇટ પણ રાખી શકો છો. તો આ હલવાને આપણે સર્વ કરી દઈશું. અત્યારે આપણે આને ગરમ સર્વ કરીએ છીએ તો થોડોક તમને ચીકણો લાગશે, પણ સહેજ ઠંડો થાય પછી બિલકુલ પણ ચીકણો નથી લાગતો. તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રી ઉપર તમે પણ આ શક્કરિયાના હલવાને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ હલવાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.